કોઈનો અત્યાર સુધી કોઈ લોન ના લીધી હોય, કોઈ ક્રેડિટ કાર્ડ ના યુઝ કર્યું હોય તો સિબિલ સ્કોર જ નહીં હોય, એટલે હિસ્ટ્રી જ નહીં હોય, કરેક્ટ. કોઈ એવા ડોક્યુમેન્ટેશન્સ નહીં હોય કે જેનાથી ઇન્કમ પ્રૂવ થતી હોય. તો ઇન ધેટ કેસ એ વ્યક્તિને લોન જોઈતી હોય તો શું કરવું પડે? આરબીઆઈના નિયમ પ્રમાણે કોઈ પણ બેંક કે ફાઇનાન્સ ઇન્સ્ટિટ્યુશન તમે જ્યારે લોનની ભરપાઈ કરવા જાઓ તો ₹1 ચાર્જ લઈ શકતું નથી. કેમ છો ફ્રેન્ડ્સ? હું કલ્પન ઇન્ફ્રા કોર્નરના આ વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. આજથી ઇન્ફ્રા કોર્નરની અંદર આપણે એક નવી શરૂઆત કરી છે, એટલે કે પોડકાસ્ટ શરૂ કરી રહ્યા છે. સાદી ભાષામાં કહું તો ઇન્ટરવ્યૂ લેવાના શરૂ કરીએ છીએ. હવેથી આપણે રિયલ એસ્ટેટની અલગ અલગ વાતો સમજીશું એ જ ફિલ્ડના એક્સપર્ટથી. એટલે જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ અવર ચેનલ એન્ડ ક્લિક ધ બેલ આઇકન. આજનો આપણો ટોપિક છે હોમ લોન્સ, અને આ ટોપિક પર વાત કરવા માટે આપણે જે ગેસ્ટને બોલાયા છે એમનું નામ છે CA ધવલ ગુપ્તા. ધવલ, વેલકમ ટુ ઇન્ફ્રા કોર્નર. થેન્ક યુ કલ્પનભાઈ. ધવલભાઈ, આપણે હોમ લોનના ટોપિક પર વાત શરૂ કરીએ એ પહેલાં તમારી જે કંપની છે SMJ ફાઇનાન્સ, એના વિશે થોડીક વાત કરીએ. તો SMJ ફાઇનાન્શિયલ સર્વિસીસ એ એક અમદાવાદના જૂના અને જાણીતા ગ્રુપ સમજ ફાઇનાન્સનો હિસ્સો છે. ઓકે. સમજ ફાઇનાન્સ એઝ સચ ફાઇનાન્સ રિલેટેડ બધું જ કાર્ય કરે છે, પણ SMJ ફાઇનાન્શિયલ સર્વિસીસમાં અમે લોકો મૂળે SME ફાઇનાન્સ અને ડેવલપર ફાઇનાન્સનું કામ કરતા હોઈએ છીએ. ઓકે. અને ડેવલપર ફાઇનાન્સના એસોસિએશનના કારણે અમારી પાસે એક ડેડિકેટેડ ડિપાર્ટમેન્ટ અમે ક્રિએટ કર્યું છે જે હોમ લોન ઉપર જ ફોકસ કરે છે. એ લોકો અમદાવાદની બધી જ પ્રોમિનન્ટ બેન્ક્સ અને NBFC સાથે સંલગ્ન છે, અને હોમ લોન અને લોન અગેન્સ્ટ પ્રોપર્ટીનું અમે સારામાં સારી સર્વિસીસ પ્રોવાઈડ કરીએ છીએ કસ્ટમર્સને. તો ધવલ, આ ફિલ્ડની અંદર, આ ફાઇનાન્શિયલ ફિલ્ડની અંદર કઈ રીતે આવવાનું થયું? એટલે એન્ટ્રી કઈ રીતે લીધી, અને આ જર્ની છે એ અત્યાર સુધીની કેવી જર્ની રહી? CA કરતાં એટલે ઇન્ટર્નશિપના ડ્યુરેશનમાં એટલું ખબર પડી હતી કે ઓડિટ નથી કરવું. હવે જેને એ ખબર હોય કે મારે ક્યાં નથી જવું, એ ક્યાં જશે રસ્તો શોધે. તો આપણે અમદાવાદમાં છીએ અને નોર્મલી ફાઇનાન્સ બધાને અહીંયા લોહીમાં હોય છે. એ પ્રમાણે ફાઇનાન્સ પર એક સ્વાભાવિક એટ્રેક્શન થયું. ઓકે. અને લકીલી ફર્સ્ટ અસાઇનમેન્ટ પણ મને ડિગ્રી પછી ફાઇનાન્સના જ મળ્યા. અને એ પછી એક બીજા કામ મળતા ગયા. અમે અલગ અલગ 4 થી 5 બેન્ક્સ, ફાઇનાન્સ કંપનીઝમાં 10થી વધારે વર્ષ મેં જોબ કરી અને આખા ભારતમાં ફર્યો છું. બધી જગ્યાએ ફાઇનાન્સનું કામ કર્યું છે. ફાઇનાન્સ કંપનીઓને પણ પૈસા આપ્યા છે, હાઉસિંગ ફાઇનાન્સ કંપનીઓને પૈસા આપ્યા છે, એડવાઇઝરી આપી છે, એ લોકોને એક સ્કેલ પર લઈ જવામાં હેલ્પ કરી છે. અને આફ્ટર ઓલ ધીસ યર્સ પછી એમ થયું કે હવે પોતાનું કંઈક કરીએ. એટલે દેન વી સ્ટાર્ટેડ ધીસ ફર્મ SMJ ફાઇનાન્શિયલ સર્વિસીસ. અને આની અંદર હવે અમે એ જ ફાઇનાન્સની વાતોને આગળ લઈ જઈ રહ્યા છીએ. અમે ઘણા નાના SMEsને, ડેવલપર્સને, નાના પ્રોસ્પેક્ટિવ હોમ ઓનર્સને હેલ્પ કરીએ છીએ. એન્ડ દેટ્સ અબાઉટ ઇટ. દેટ્સ ગ્રેટ. આજે આટલી લાંબી જર્ની થઈ, એની અંદર બહુ બધા એક્સપિરિયન્સ તો થયા જ હશે, પણ એ આગળ વાત કરીએ પહેલાં મને એ જાણવાની ક્યુરિયોસિટી છે કે કેટલા નંબર ઓફ ક્લાયન્ટની સાથે કામ કર્યું છે. આઈ એમ નોટ આસ્કિંગ ફોર ધ એક્ઝેક્ટ નંબર, પણ સ્ટીલ અગર કોઈ એપ્રોક્સ ફિગર શેર કરી શકતા હો તો. તો અમે આટલી બધી કંપનીઓમાં કામ કર્યું ને આટલી બધી અલગ રોલ્સમાં કામ કર્યું. તો આઈ બીન ફોર્ચ્યુનેટ ટુ હેવ ડેલ્ટ વિથ નંબર ઓફ કસ્ટમર્સ, અને બધા અલગ અલગ જાતના કસ્ટમર્સ. બટ વી બીન ફોર્ચ્યુનેટ ઇનફ to have been transacted with multiple persons across India. અને એ અનુભવ લઈને જ અમે આજે અહીંયા આ ફર્મ સ્ટાર્ટ કરી છે. ધવલ, ડુ યુ થિંક કે હોમ લોનના લીધે જ રિયલ એસ્ટેટ માર્કેટની અંદર, એસ્પેશિયલી રેસિડેન્શિયલ ઝોનની અંદર તેજી ચાલી રહી છે? હા, હું ચોક્કસપણે એવું માનું છું. રેસિડેન્શિયલ સેગમેન્ટની અંદર પણ ઘણા બધા સેગમેન્ટ છે, અફોર્ડેબલ અને લક્ઝુરિયસ અને અલ્ટ્રા લક્ઝુરિયસ. પણ એમાં જે અફોર્ડેબલ અને એસ્પિરેશનલ જે સેગમેન્ટ છે એની અંદર તો હોમ લોનનો બહુ જ ડોમિનન્ટ રોલ છે, અને એ લોકો જ આ સેગમેન્ટને ડ્રાઈવ કરી રહ્યા છે. આજકાલ ઓનલાઈનનો જમાનો છે, અને બહુ બધી બેન્ક્સ એવું પ્રમોશન કરતી હોય છે કે યુ કેન ટેક લોન ઓનલાઈન. સો ઇઝ ઇટ સેફ? ઓનલાઈન લોન એપ્લિકેશન 100% સેફ છે, પ્રોવાઇડેડ તમે બેંકની ઓફિશિયલ લિંકને એક્સેસ કરો છો. યસ. અધરવાઇઝ ઓનલાઈન ફ્રોડ્સ કેટલા થતા હોય તમને ખબર જ છે. ઓફકોર્સ.
પણ આ ફેસિલિટી બધી બેંક્સ પાસે હજી નથી. ઘણી પ્રોમિનન્ટ બેંક્સે ચાલુ કરી નાખી છે. બાકીના લેન્ડર્સ હજી પણ ઓફલાઈન પ્રોસેસને જ પ્રિફર કરતા હોય છે. ઓકે, સો ઇટ ડિપેન્ડ ઓન કસ્ટમર્સ કે એમને શું ફાવે છે અને એ પ્રમાણે એમનો નિર્ણય લઈ શકે છે. હા, ઓફકોર્સ, યસ. હોમ લોનની અંદર એટલે કે હોમ લોન મળે કઈ રીતે? ક્યાં તો એની કોઈ એલિજિબિલિટી ક્રાઇટેરિયા કે એવું કંઈ હોય? ચોક્કસપણે હોમ લોન કે કોઈ પણ લોન હોય એની અંદર લેન્ડર તમારી અંદર બે વસ્તુ ચકાસવા માંગે છે. એક તમારો છે ઇન્ટેન્ટ અને એક છે તમારી કેપેસિટી. ઓકે. ઇન્ટેન્ટમાં તો આજની તારીખે અત્યારે એક જ સાધન છે આપણી પાસે, સિબિલ. તમારો બેઝિકલી તમારો બ્યુરો ડેટા. બ્યુરો ડેટાની અંદર તમે પાસ્ટમાં કેટલી લોનો લીધી છે અને કેવી રીતે ભરી છે એની હિસ્ટ્રી છે. એના ઉપરથી બેંક તમારા ઇન્ટેન્ટનો અંદાજ લગાવી લે છે. ઓકે. બીજો એસ્પેક્ટ આવે છે કેપેસિટી. હવે તમારી લોન લેવાની ભરવાની કેપેસિટી કેટલી છે એમાં પણ બે આસ્પેક્ટ આવે છે હોમ લોનની અંદર. એક છે તમારી ઇન્કમ એલિજિબિલિટી, બીજી છે તમારી લોન ટુ વેલ્યુ. ઇન્કમ એલિજિબિલિટી એ લોકો તમારી મંથલી ઇન્કમ, બિઝનેસ ઇન્કમના હિસાબે એ લોકો એક અંદાજ લગાડે છે કે આ ટેન્યુઅરમાં તમે આટલી તમારી ઇન્કમ છે, તમે આટલી લોન ભરી શકશો. ઓકે. અને બીજી છે લોન ટુ વેલ્યુ, કે સપોઝ તમારી ઇન્કમના હિસાબે તો તમે 1 કરોડની લોન લેવા માટે સક્ષમ છો, પણ તમારી જે તમે પ્રોપર્ટી લેવા માંગો છો એ 50 લાખની જ છે, તો તમારી પ્રોપર્ટીના 80 થી 90% જ બેંક ફાઇનાન્સ કરશે. એટલે તમારી એલિજિબિલિટી વિલ બી રિસ્ટ્રિક્ટેડ ટુ દેટ અમાઉન્ટ, રફલી 40 to 45 lakhs. ઓકે, એટલે મારી એલિજિબિલિટી ફ્રોમ ઇન્કમ પર્સપેક્ટિવ ઇટ માઇટ બી 1 crore rupees ટુ ગેટ અ હોમ લોન. Yes. અગર હું પ્રોપર્ટી 50 લાખની સિલેક્ટ કરું છું તો મને 50 લાખ નહીં આપે. એના પર એ પ્રોપર્ટીના પણ 80% આપશે. ઇટ મીન્સ Yes. કે 40-45 જે તમે કીધું એ પ્રમાણે એટલા જ બાકીનો amount પોર્શનને આવશે. બેંક માર્જિન કહે છે. Okay. એમ તમારી સ્કિન ઇન ધ ગેમ છે. આપણે જે બે વસ્તુની વાત કરી કે ઇન્ટેન્ટ એન્ડ ધ કેપેસિટી. કરેક્ટ. ઇન કેસ કોઈનો અત્યાર સુધી કોઈ લોન ના લીધી હોય, કોઈ ક્રેડિટ કાર્ડ ના યુઝ કર્યું હોય તો સિબિલ સ્કોર જ નહીં હોય, એટલે હિસ્ટ્રી જ નહીં હોય, બને. કરેક્ટ. રાઈટ? અને કોઈ એવા ડોક્યુમેન્ટેશન્સ નહીં હોય કે જેનાથી ઇન્કમ પ્રૂવ થતી હોય. ઘણા એવા બિઝનેસ છે કે જેમાં ઇન્કમ ડોક્યુમેન્ટ્સ નથી મળતા. તમારી વાત સાચી છે. ઓકે, તો ઇન ધેટ કેસ એ વ્યક્તિને લોન જોઈતી હોય તો શું કરવું પડે? માર્કેટમાં દરેક પ્રકારના લેન્ડર્સ અવેલેબલ છે જ, અને સાચું કહું તો અફોર્ડેબલ સેગમેન્ટ જે છે ને એની અંદર જનરલી આવા જ કસ્ટમર હોય છે કે જેમની પાસે ટ્રેક રેકોર્ડ નથી હોતો કે એવા ઇન્કમ ડોક્યુમેન્ટ્સ નથી હોતા જેનાથી એમની કેપેસિટી અસેસ થઈ શકે. પણ જ્યાં જરૂરિયાત ઊભી થાય, ડિમાન્ડ થાય તો સપ્લાય ઓટોમેટિકલી જનરેટ થઈ જાય. એવી રીતે અત્યારે માર્કેટમાં હાઉસિંગ ફાઇનાન્સ કંપનીઝ એવી ઘણી બધી આવી ગઈ છે, ન્યૂ એજ હાઉસિંગ ફાઇનાન્સ કંપનીઝ, જે લોકોને એક આવી સ્કિલ ડેવલપ કરી છે કે જ્યાં ઇન્કમ ડોક્યુમેન્ટ્સ નથી ત્યાં કેવી રીતે અસેસ કરવું. ઓકે. એન્ડ દે હેવ ધેર વેઝ. એ લોકો એવી રીતે અસેસ કરીને તમને લોન આપે જ છે. ઓફકોર્સ ઇટ ઇઝ સ્લાઇટલી પ્રીમિયમ ચાર્જ કરે છે એનું, બટ ત્યાં તમારી જરૂરિયાત પૂરી થઈ જાય છે. ધેટ્સ ટ્રુ. એ માર્કેટમાં અવેલેબલ છે અફોર્ડેબલ હાઉસિંગની અંદર, અને બહુ સારું કામ કરી રહી છે આ કંપનીઓ હવે. આ સપોઝ કોઈને હોમ લોન લેવી છે તો એનું ડોક્યુમેન્ટેશન કે તો એની પ્રોસેસ શું હોય છે? જો ડોક્યુમેન્ટેશનમાં હવે તમને જણાવું તો પ્રિટી સ્ટ્રેટ ફોરવર્ડ છે. પહેલી વસ્તુ તમારી ઓળખાણ એસ્ટાબ્લિશ કરવાની હોય, એટલે KYC ડોક્યુમેન્ટ્સ. બેઝિકલી તમારું પાન કાર્ડ, આધાર કાર્ડ, હવે બધાને આ ખબર છે. એ સિવાય તમે તમારી ઇન્કમના ડોક્યુમેન્ટ્સ આપો. એ પછી જો તમે જો બિઝનેસમેન છો તો તમે તમારા બિઝનેસના ડોક્યુમેન્ટ તમારે આપવા પડશે. તમારી ઇન્કમના છેલ્લા 3 વર્ષના ડોક્યુમેન્ટ જનરલી માંગતા હોય છે. એ પછી તમારા બેંકમાં કેવા ટ્રાન્ઝેક્શન્સ છે એના માટે તમારું 6 મહિના કે 12 મહિનાનું બેંક સ્ટેટમેન્ટ માંગશે એ લોકો. આ બિઝનેસમેનની વાત થઈ. તો તમે સેલરાઇડ છો તો ઇટ બીકમ્સ વેરી સિમ્પલ. તમારી પ્રોફાઇલ અને 6 મહિનાની સેલર સ્લિપ જોડે તમારી ઇન્કમ અસેસમેન્ટ થઈ જાય છે. આ ઇન્કમનો પાર્ટ થઈ ગયો. પછી જેમ આપણે વાત કરેલી લોન ટુ વેલ્યુ અથવા પ્રોપર્ટી ક્લિયરન્સ. બેંકથી લોન લેવાનું એક બહુ જ ઇમ્પોર્ટન્ટ આસ્પેક્ટ એ છે કે બેંક તમારી પ્રોપર્ટીને પૂરી રીતે ચેક કરે છે. એટલે બેંક તમારી પ્રોપર્ટીની વેલ્યુ પણ ચેક કરશે અને એનું ટાઇટલ પણ ચેક કરશે. ઓકે. એના માટે તમારી પ્રોપર્ટીના બધા ડોક્યુમેન્ટ તમારે એને આપવા પડશે. જનરલી ધારો અલગ અલગ છે. કોઈ જગ્યાએ 13 વર્ષની, કોઈ જગ્યાએ 40 વર્ષની સર્ચ લેતા હોય છે લોકો પ્રોપર્ટીની. એ લોકો પ્રોપર્ટીની પ્રોપર સર્ચ લઈને પ્રોપર્ટીનું ટાઇટલ ક્લિયર છે એ અસેસ કરશે અને વેલ્યુ અસેસ કરશે. એટલે વેલ્યુએશન અને ટાઇટલ માટે તમારે પ્રોપર્ટીના ડોક્યુમેન્ટ આપવા પડશે. પ્રોપર્ટી ડોક્યુમેન્ટ્સ, ઇન્કમ ડોક્યુમેન્ટ્સ અને KYC ડોક્યુમેન્ટ્સ. પ્રિટી મચ ધીસ આર ધી ડોક્યુમેન્ટ્સ દેટ યુ નીડ ફોર અ હોમ લોન. ઓકે, તો મેઇન આ બધા ડોક્યુમેન્ટ્સ છે. કરેક્ટ. સો મને વોટ આઈ લવ એ છે કે જો હોમ લોન લો છો તો ટાઇટલ ક્લિયર થઈ જશે. એટલે પ્રોપર્ટીમાં પણ કોઈ ડખો હશે તો આઈ મીન લાઈક કોઈ પ્રોબ્લેમ હશે તો યુ વિલ કમ ટુ નો. આઈ મીન લાઈક કસ્ટમર વિલ કમ ટુ નો, રાઈટ? વી હેવ અ ક્લાયન્ટેલ જેને પૈસાની કોઈ જ તકલીફ નથી હોતી, પણ આના હિસાબે જ 5 લાખની તો 5 લાખની પણ હોમ લોન જરૂર લે છે. કારણ કે બેંકનું આ બિઝનેસ છે. બેંક અને તમને
કોઈ પણ પ્રોપર્ટી તમે ખરીદો, નાની હોય કે મોટી, તમારે ટાઇટલ તો ચેક કરવું જ જોઈએ. Okay. તો તમને બેંક કરીને આપે છે એના સારા પ્રોફેશનલ્સથી, તો ઇટ ઇઝ એન એકચ્યુઅલી એડેડ એડવાન્ટેજ. માન લો કે ક્લાયન્ટને લોન લેવી છે, તમે પ્રોસેસ આપણે સમજી લીધી. હવે ટેન્યોર, લોનનો ટેન્યોર કઈ રીતે નક્કી કરવો જોઈએ? એટલે સપોઝ મારે લોન લેવી છે તો મારે કેટલા વર્ષ સુધીની લોન લેવી જોઈએ? આમાં બધાના અભિપ્રાયો અલગ અલગ હોઈ શકે છે. હું મારો પોતાનો અભિપ્રાય આપીશ. યસ. અમે ફાઇનાન્સના ફિલ્ડથી આવીએ છીએ અને અમે હંમેશા એમ કહીએ કે જે લોનનું બર્ડન હોય ને એ ફિક્સ બર્ડન છે. તમે એને કોઈ દિવસ એમાં કોઈ જાતનું પોસ્ટપોનમેન્ટ ન હોય, એમાં કોઈ જાતનું ફેલિયરની પોસિબિલિટી નથી. એ તમને બહુ સિવિયર ઇમ્પ્લિકેશન્સ આવી શકે એના. એટલે હંમેશા લોનનું બર્ડન મિનિમમમાં મિનિમમ લો, અને એવું કરવા માટે તમારે ટેન્યોર મેક્સિમમ લેવો પડશે. હું તમને એક એક્ઝામ્પલ આપું છું કે સપોઝ તમે મહિને ₹1,00,000 કમાવો છો અને તમારો ઘર ખર્ચ અને સેવિંગ ને બધું બાદ કરતાં તમારી પાસે ₹60,000 તમે મહિને હપ્તો ભરી શકવાની કેપેસિટી રાખો છો. તમારી 60 લાખની લોન છે અને તમે 15 વર્ષનો ટેન્યોર લેશો, તમને 60,000નું EMI આવશે. એકચ્યુઅલી એઝ ઓફ નાઉ યુ આર કમ્ફર્ટેબલ વિથ, તમે એને બરાબર વિચાર્યું છે. પણ એની બદલે તમે 30 વર્ષનો ટેન્યોર લેશો તો તમારો EMI ₹35,000 આવે છે. હું હંમેશા એમ કહીશ કે તમે ફૂલ ટેન્યોર લો અને બાકીના પૈસાને બફરમાં સાઈડમાં રાખતા જાઓ. પહેલી વસ્તુ, તમારા હપ્તાના 3x એક ઇમરજન્સી એકાઉન્ટમાં હંમેશા રાખો. ઓકે. તમારો EMI 3 મહિનાનો EMI તમે હંમેશા ઇમરજન્સી એકાઉન્ટમાં પાર્ક કરીને રાખો, જેથી કરીને કાલ ઉઠીને કંઈ બી ઉપર નીચે થાય, મેડિકલ ઇમરજન્સી આવી ગઈ કે વી ડોન્ટ નો મેરેજ એક્સપેન્સ આવી ગયું, કંઈ પણ આવી શકે. તો તમારો EMI આગો પાછો ના થવો જોઈએ. આપણે પહેલાં વાત કરી ઇન્ટેન્ટનું પ્રૂફ છે તમારો ટ્રેક રેકોર્ડ. તો કાલ ઉઠીને તમારા ઇન્ટેન્ટ પર કોઈ આંગળી ના ઉઠાવે એટલા માટે તમારો ટ્રેક રેકોર્ડ ક્લીન રાખવો બહુ જરૂરી છે. બીજી વસ્તુ, જે તમે ઉપરના પૈસા છે એને પ્રોપરલી પાર્ક કરો, શોર્ટ ટર્મમાં, મીડિયમ ટર્મમાં, લોંગ ટર્મમાં, અને જ્યારે એ સાઇઝેબલ અમાઉન્ટ થાય ત્યારે તમે એને સીધા પ્રિન્સિપલની સામે નાખી શકો છો. RBIના નિયમ પ્રમાણે કોઈ પણ બેંક કે ફાઇનાન્સ ઇન્સ્ટિટ્યુશન તમે જ્યારે લોનની ભરપાઈ કરવા જાઓ તો ₹1 ચાર્જ લઈ શકતું નથી. ઓકે. ઇટ ઇઝ ઓલવેઝ એડવાઇઝેબલ. ઘણી ખરી લોનોમાં જ્યારે તમે લોન ભરવા જાઓ ત્યારે તમારે ફોરક્લોઝર ચાર્જીસ ભરવા પડતા હોય છે. હોમ લોનની અંદર એ પોસિબલ નથી. ઓકે. એટલે કોઈ પણ બેંક ક્યારે પણ લે જ નહીં, ફોરક્લોઝ લઈ જ ન શકે. ઇન્ડિવિજ્યુઅલ નામની અંદર તમે હોમ લોન લીધેલી હોય તો બેંક એ લોન ભરવાનો ચાર્જ ન લઈ શકે. ઓકે. એટલે એ પૈસા તમે બચાવો અને તમે એક સાથે ગમે ત્યારે તમારી ઈચ્છા પ્રમાણે તમે ભરી જ શકો છો એ પૈસા. ઓકે. પણ તમે મંથલી બર્ડન મોટું લઈ લેશો અને કાલ ઉઠીને એમાં ₹100ની પણ તમને તૂટ પડી, ઇટ વિલ રિફ્લેક્ટ ઇન યોર બ્યુરો. ઇટ વિલ નોટ લુક ગુડ. દેટ્સ ટ્રુ. એન્ડ આ ઇન્ફોર્મેશન ખરેખર બહુ જ સરસ હતી અને કદાચ વ્યુઅર્સ માટે બહુ યુઝફુલ પણ રહેશે. તો આ હતી હોમ લોન રિલેટેડની થોડીક વાતો. જો તમને આ ટોપિક રિલેટેડ કોઈ પણ સવાલ હોય તો મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. હું મારા નેક્સ્ટ વિડીયોની અંદર ટ્રાય કરીશ કે તમારા એ સવાલોના જવાબ આપી શકું. તો ચાલો હવે હું જાઉં છું. ફરી મળીશું એક નવા વિડીયોમાં એક નવી વાત સાથે. ત્યાં સુધી સ્ટે હેપી, સ્ટે હેલ્ધી. આવજો.